વાત ગીર સોમનાથની કરીએ। ગીર સોમનાથમાં પણ તાઉતેની ભારે અસર વર્તાઈ રહી છે। ગઈકાલ મોડી રાત્રિથી ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે। અનેક સ્થળે વૃક્ષો ધરાશાયી થયા। જિલ્લામાં વીજળી પણ ગાયબ થઈ ગઈ હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે। તો ઠેર ઠેર જે દરિયાકાંઠાની પટ્ટી હતી, જ્યાં પોરબંદર હોય, ભાવનગર હોય કે પછી ગીર સોમનાથ, ત્યાં અત્યારે ભારે અસર જોવા મળી રહી છે। ગીર સોમનાથની તસવીરો પણ આપણે બતાવી રહ્યા છીએ। ગીર સોમનાથમાં પણ તાઉતેની ભારે અસર અત્યારે વર્તાઈ રહી છે। અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશાયી થયા છે। ગઈકાલ મોડી રાત્રિથી જ ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે। આગામી અમુક કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે તાઉતે વાવાઝોડાની જે અસર છે એ આ તમામ પ્રભાવિત વિસ્તારો છે ત્યાં વધુ જોવા મળશે। એ અસર ભારે પવન અને ભારે વરસાદના સ્વરૂપે જોવા મળશે। તો મહત્વની વાત છે કે હજુ પણ આગામી કલાકો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, કારણ કે કેટલીક જગ્યા ઉપર ભારે પવન છે। ભારે પવનને કારણે વીજપોલ ધરાશાયી થઈ રહ્યા છે। કેટલીક જગ્યા ઉપર વૃક્ષો પણ પડી ગયા છે, જેથી રસ્તા બ્લોક થઈ ગયા છે। તો બીજી તરફ વૃક્ષો પડવાને કારણે વીજપોલને પણ નુકસાન થયું છે। મહત્વની વાત છે કે કેટલીક જગ્યા ઉપર ઘર પડવાની પણ વિગતો પ્રાપ્ત થઈ છે।